કોરોના વાયરસના કારણે સરકાર દ્વારા આરટીઈ અંતર્ગત ધોરણ એકની પ્રવેશ પ્રક્રિયા ઓનલાઈન કરવામાં આવી હતી અને તે પ્રવેશ પ્રક્રિયાનો સમય પૂર્ણ થઈ જતાં હવે વેબસાઇટ પોર્ટલ બંધ કરવામાં આવ્યું છે અને ફોર્મની ચકાસણી કરવામાં આવી રહી છે. ત્યારે રહેઠાણ પુરાવાને લઈ જે ફોર્મ રદ કરવામાં આવ્યા છે તે મંજૂર કરવામાં આવે તેવી માંગ સાથે આજે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે અરજી કરતા વાલીઓએ રજૂઆત કરી હતી. અમે અહીંયા વડોદરા જિલ્લા કક્ષા અધિકારીની ઓફિસ પર આવ્યા છે અને ઓફિસ પર આવવાનું મુખ્ય કારણ એ છે કે અહીંયા જેટલા પણ વાલી ભેગા થયા છે બધા જ વાલીઓના આરટી અંતર્ગત એડમિશનના ફોર્મ રહેઠાણના પુરાવાની અંદર પિતાના જગ્યાએ એના દાદાનું નામ હોવાથી ના મંજૂર કરવામાં આવ્યું છે. હવે એનું મુખ્ય કારણ એ છે કે એવું કહેવા માંગે છે કે તમારા પોતાના પિતાને એટલે કે બાળકના પિતાના નામનો રહેઠાણનો પુરાવો હોવો જોઈએ. દરેક વાલી અહીંયા પુરાવા તરીકે જ્યારે ઓનલાઈન ફોર્મ ભરાયા તો પુરાવાની અંદર પોતાના ઘરનું લાઇટ બિલ અને રેશન કાર્ડ રજૂ કર્યું હતું, પરંતુ ઘરનું લાઇટ બિલ અને રેશન કાર્ડ પોતાના પિતા એટલે કે છોકરાના દાદાના નામ પર હોય. હવે એ દાદાના નામ પર હોય એટલે જ્યાં સુધી દાદા પોતાને મૃત્યુ ના પામે ત્યાં સુધી એ લાઇટ બિલ એના વ્યક્તિના મુખ્ય નામ તરીકે ના થઈ શકે. તો જ્યારે બધાને આ ફોર્મ ભર્યા, ફોર્મ ભરાઈ ગયા એની તારીખ ગઈ ત્યાર પછી બધાને મેસેજ એવો જાય છે કે તમારા દરેકના અરજી છે એ નામંજૂર કરવામાં આવી છે. નામંજૂર કરવાનું કારણ એક જ બતાવ્યું છે કે રહેઠાણનો પુરાવો માન્ય નથી, કારણ કે રહેઠાણનો પુરાવો બાળકના પોતાના પિતાના નામ પર નથી. એટલા માટે અમે અહીંયા બધા ભેગા થયા છે. મારી ખાલી એક જ વિનંતી છે કે આ બધાનો અરજીનો છે એ સ્વીકાર કરી આ તો પછી અમને આ અરજીની અંદર તારીખ વધારી આપે જેથી કરીને અમે આ અરજીની અંદર સુધારો કરી શકીએ જેથી કરીને આ બધા જ વાલીઓનો જે પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ શકે. ઘર પોતાના વાલીના નામ પર હોવું જોઈએ પણ કઈ રીતના થાય, કારણ કે એક જ ઘરની અંદર 5 વ્યક્તિ રહેતા હોય તો જ્યાં સુધી જે છોકરો છે એટલે કે છોકરાના દાદા છે એના નામ પર લાઇટ બિલ ચાલે છે, મૃત્યુ નહીં પામે, મરણનો દાખલો રજૂ નહીં કરે ત્યાં સુધી એના નામ પર નથી થવાનું, રાશન કાર્ડ પણ નથી થવાનું, તો પછી એ આવા રહેઠાણના પુરાવા તરીકે એ જ રજૂ કરી શકશે ને. મારું નામ કમલેશ મકવાણા છે.